हेलो, गुड मॉर्निंग स्टूडेंट्स. लेट्स वी कंटिन्यू विद द यूनिट नंबर 3, चैप्टर नंबर 5, थियोरीज ऑफ एंटरप्रेन्योरशिप. अत्यारे आपणे यूनिट 3 चलावीए छीए, एमां चैप्टर नंबर 5 चाले छे. एनी अंदर आपणे कम्प्लीट कर्यु, वी हेव फिनिश अप विथ द इकोनॉमिक थियोरीज. अने गईकाले आपणे नवो टॉपिक स्टार्ट कर्यो हतो, साइकोलॉजिकल थियोरी ऑफ एंटरप्रेन्योर. ફર્સ્ટ ટુ ટોપિક આપણે ગઈકાલે જ હજી કમ્પ્લીટ કર્યા છે. લેટ્સ સ્ટાર્ટ વિથ ધ થર્ડ ટાઈપ ઓફ થિયોરી, દેટ ઇઝ ધ સોશિયલ ચેન્જ થિયોરી. સોશિયલ ચેન્જ થિયોરી ઇઝ બેઝિકલી પ્રેઝન્ટેડ બાય એવરેટ હેગન. એની અંદર એક કોમ્યુનિટીનું એક્ઝામ્પલ લીધું છે અને તે એના બેઝડ ઉપર એને આ એક સોશિયલ ચેન્જ થિયરી આપેલી છે. સોશિયલ ચેન્જ એનો મતલબ શું થશે? સામાજિક પરિવર્તનો. સામાજિક પરિવર્તનો છે, હાઉ ઇટ અફેક્ટ ધ બિહેવિયર ઓફ એન્ટરપ્રિન્યોર. ધંધાર્થી વર્ગ છે, કાં તો ધંધાર્થી છે, એના એ બિહેવિયરને, એના વર્તણૂકને કેવી રીતના સામાજિક પરિવર્તનો છે એ ચેન્જ, એ જે સામાજિક પરિવર્તનો છે, જે સોશિયલ ચેન્જ છે, એ અફેક્ટ કરે છે, એની વાત કરીએ તો એ કોમ્યુનિટી કરીને હતી, સમુરાઈ કોમ્યુનિટી જાપાનની, વોઝ વેરી રેપ્યુટેડ. પણ જેમ જેમ સમય જતો ગયો એમ એની રેપ્યુટેશન્સ ડાઉન થતી ગઈ. Reputations, they have lost the reputation and the social status. But again, this community become a very strong and the active to regain the lost reputations. એટલે આ જે વસ્તુ છે કે ભાઈ સોશિયલ ચેન્જીસ, તમારા જે સોશિયલ સ્ટેટસની અંદર ચેન્જીસ આવે છે, ઇટ અફેક્ટ્સ યોર બિહેવિયર ઓફ એન્ટરપ્રિન્યોર્સ. સો અહીંયા હેગન્સનો ઓપિનિયન શું છે? ડિમિનિશિંગ ઓફ સોશિયલ પોઝિશન એન્ડ રેપ્યુટેશન ટેક પ્લેસ ઇન ધ ફોલોઈંગ સર્કમટેન્સીસ. કઈ કઈ એવી સિચ્યુએશન્સ હોય ત્યારે અહીંયા એવી કમ્યુનિટીની અંદર, મીન્સ સોશિયલ સ્ટેટસની અંદર ચેન્જ આવે છે, રેપ્યુટેશન્સની અંદર ડિમિનિશિંગ એટલે ઘટવાળો થાય છે. તે કે બીજી કોમ્યુનિટી, અનધર કોમ્યુનિટી ઇઝ ધેર હુ વોન્ટેડ ટુ ટેક ધ પ્લેસ ઓફ સેકન્ડ કોમ્યુનિટી. એક કોમ્યુનિટી છે જેને બીજી કોમ્યુનિટીની રેપ્યુટેશન્સ ડાઉન કરી અને એનું પ્લેસ લેવું છે. હવે એક કોમ્યુનિટી હતી, એનું સ્ટેટસ ખૂબ જ હતું, એની રેપ્યુટેશન ખૂબ હતી, એને પાડવા માટે એને બીજી કોમ્યુનિટી ઘણા બધા પ્રયત્નો કરે છે. ધે લોસ ધેર રેપ્યુટેશન્સ, બટ રેપ્યુટેશન જે લોસ થાય છે એ પાછી રીગેઇન કરવા માટે અગેઇન દે વર્ક વેરી હાર્ડ અને અગેઇન દે એસ્ટાબ્લિશ્ડ ધેમસેલ્સ. એ લોકો ફરી એક સમાજમાં એસ્ટાબ્લિશ થાય છે. તો આ જે સ્ટેટસ ડિસોનન્સ, જે સામાજિક સ્ટેટસ છે, સોશિયલ જે રેપ્યુટેશન્સ છે, એની અંદર કોઈ ચેન્જીસ આવે છે અને એમાંથી ધંધાર્થી વર્ગ ઊભો થાય છે. સો કોઈના સમાજના અંદર પરિવર્તનો આવે છે, સમાજની અંદર કોઈ કોમ્યુનિટીને આવી રીતના ઇફ દે નીડ ટુ લોઝ ધેર રેપ્યુટેશન્સ, તો અગેઇન ટુ રીગેઇન ધીઝ રેપ્યુટેશન્સ દે સ્ટાર્ટ વિથ ધ ક્રિએટિવ એક્ટિવિટી. અને એ જે ક્રિએટિવ એક્ટિવિટી ફરી જે સેકન્ડ બાઉન્સથી સ્ટાર્ટ થાય છે, ઇટ રિઝલ્ટ ઇન ટુ ધ સક્સેસ. અને એ સક્સેસમાં સો સામાજિક પરિવર્તનો છે, એ પરિવર્તનો સામે ટકી રહેવા માટે અહીંયા એન્ટરપ્રિન્યોર્સ ડેવલપ થાય છે. ક્લિયર? નેક્સ્ટ છે કન્કલ્સ બિહેવિયરલ પ્રિન્સિપલ્સ. એની અંદર શું કહે છે કે ભાઈ ડેવલપમેન્ટ ઓફ એન્ટરપ્રિન્યોરશિપ ડિપેન્ડ ઓન ધ પાસ્ટ એન્ડ ધ પ્રેઝન્ટ સોશિયલ સ્ટ્રક્ચર ઓફ એની સોસાયટી. સો અહીંયા શું કહે છે કે ભાઈ ઇકોનોમિક, સોશિયલ કન્ડિશન્સ, આ બધી વસ્તુઓ છે, આપણી સોસાયટીનું સ્ટ્રક્ચર કેવું છે, આ બધી વસ્તુઓ આપણા સમાજની અંદર ટ્રેડિશન્સ કેવી છે, રિચ્યુઅલ રૂઢિચુસ્તતા કેવી છે, આ બધી જ વસ્તુઓ એના બિહેવિયર ઉપર અસર કરે છે.
તે કે એમાં કઈ કઈ વસ્તુ છે, તો કે સ્ટ્રક્ચર રિલેટેડ ટુ ધ ફિક્સ લિમિટ. એક મેજર શું છે, તો કે લિમિટેશન હેઝ બીન ડિસાઇડેડ ઇન ધ સોસાયટી, કે ભાઈ સોનીના છોકરાઓ છે, એક કાસ્ટ છે, સ્પેસિફિક કાસ્ટ કેન ડૂ અ સ્પેસિફિક એક્ટિવિટી. આપણા સમાજની આ લિમિટેશન છે મોટી, આ સોશિયલ સ્ટ્રક્ચર છે દેટ અફેક્ટ્સ ધ ડેવલપમેન્ટ ઓફ એન્ટરપ્રિન્યોરશિપ. કે સોનીના છોકરાઓ છે સોની કામ કરશે, સુથારના છોકરાઓ છે સુથારી કામ જ કરશે, લુહારના છોકરાઓ છે લુહારી કામ જ કરશે, એ જ ધંધો કરશે, બીજો અન્ય કોઈ ધંધો કરશે. સો આ લિમિટ છે, ઇટ કેન નોટ બી ક્રોસ્ડ ઓર ડિસઓબે. એટલે જે આ સોશિયલ આપણું સ્ટ્રક્ચર છે, સમાજની જે આ વ્યવસ્થા છે કાસ્ટ ઓરિએન્ટેડ, બરાબર છે, એને એની પણ ખૂબ અસર ધંધાર્થીઓ ઉપર આવે છે, કે ધંધાર્થી વર્ગ એ જ ચેનલ મુજબ ડેવલપ થશે. સ્ટ્રક્ચર ઓફ ડિમાન્ડ, આપણું જે સોશિયલ છે કલ્ચરલ મેટર છે, આપણે જે ગવર્મેન્ટની પોલિસી છે, આપણું સોશિયલ જે ફિનોમિના છે, આપણું જે કલ્ચરલ એક્ટિવિટીઝ, જે આપણું કલ્ચર પ્રિવેલિંગ કલ્ચર છે સોસાયટીની અંદર, એ ગવર્મેન્ટ પોલિસી, આ બધી વસ્તુ, ઇકોનોમિક ડેવલપમેન્ટ, આ બધી વસ્તુ છે, ઇટ પ્લેઝ અ વેરી ઇમ્પોર્ટન્ટ રોલ ફોર ધ ડેવલપમેન્ટ ઓફ એન્ટરપ્રિન્યોર્સ. ક્લિયર? અપોર્ચ્યુનિટી સ્ટ્રક્ચર્સ રિલેટેડ ટુ ધ બિઝનેસ, ધંધાની અંદર કેટલી તકો અવેલેબલ છે, કેપિટલ ઇન્વેસ્ટ, કેપિટલની પ્રોવિઝન્સ, મૂડીની અવેલેબિલિટી કેટલી છે, કેટલી ટેકનિકલ અને મેનેજરિયલ સ્કિલ્સ અવેલેબલ છે, પ્રોડક્શન્સ મેથડ કઈ અવેલેબલ છે, મશીન્સ કઈ અવેલેબલ છે, લેબર કેવા અવેલેબલ છે, માર્કેટ સ્ટ્રક્ચર કેવી, કોમ્પિટિશન હરીફાઈઓ માર્કેટની અંદર ચાલી રહી છે, ગવર્મેન્ટનો સપોર્ટ શું છે, ગવર્મેન્ટના પ્રોગ્રામ શું છે, બધી વસ્તુઓ પાછી આ અપોર્ચ્યુનિટી સ્ટ્રક્ચર કહેવાય. આ બધી વસ્તુઓ પણ ધંધાર્થી વર્ગને અસર કરે છે. અને લેબર રિલેટેડ સ્ટ્રક્ચર્સ, દેટ મીન્સ લેબર છે એનો અપ્રોચ કેવું છે, એના એમ્બિશન્સ કેવા છે, એના લાઈફ, આપણે ત્યાં કામદારો કેવા મળી રહે છે, એનો શું અપ્રોચ છે કામ માટેનો, એ કેવી રીતના કામ કરે છે, બિકોઝ ધીસ ઇઝ અગેન અ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ફેક્ટર. કામદારો છે એ તમારા બહુ મહત્ત્વના અગત્યના પરિબળો છે. બધી વસ્તુ છે, ઇફ યુ ડોન્ટ હેવ અ સ્કિલફુલ લેબર, બધી વસ્તુઓ છે, મશીન છે, મટીરિયલ છે, બધું, પણ સારો કારીગર વર્ક જ ન હોય તો કેન યુ પ્રોડ્યુસ ધ પ્રોડક્ટ સક્સેસફુલી? નો, ઇટ ઇઝ નોટ પોસિબલ. ક્લિયર? સો લેબર સ્ટ્રક્ચર, અપોર્ચ્યુનિટી સ્ટ્રક્ચર, સોશિયલ, પોલિટિકલ અને ઇકોનોમિક સ્ટ્રક્ચર અને કાસ્ટ બેઝડ સ્પેસિફિક લિમિટ, આ બધી જ વસ્તુઓ એવી છે કે જે એન્ટરપ્રિન્યોર્સના બિહેવિયરને અસર કરતા છે. ક્લિયર? હવે નેક્સ્ટ છે, ઇટ ઇઝ અ બેઝિકલી ઇન્ટિગ્રેટેડ મોડલ ઓફ એન્ટરપ્રિન્યોરશિપ. ઇન્ટિગ્રેટ કરવું એટલે જોડાવું. ક્લિયર? સો ઇન્ટિગ્રેટેડ મોડલ ઓફ એન્ટરપ્રિન્યોરશિપ ડિપેન્ડ્સ ઓન મેની ઇકોનોમિક, સોશિયલ, સાયકોલોજીકલ એન્ડ પોલિટિકલ ફેક્ટર. આ બધી જ વસ્તુઓને જોડી દીધા. આપણે ઇકોનોમિક થિયરી અલગ ભરી, સાયકોલોજીકલ થિયરી અલગ ભરી, એ પહેલાં આપણે બધા અલગ અલગ ફેક્ટર્સ જોયા, ફેક્ટર્સ દેટ અફેક્ટ ધ ડેવલપમેન્ટ ઓફ એન્ટરપ્રિન્યોરશિપ. એ બધી જ વસ્તુઓ આપણે જોઈડી, એ બધી વસ્તુઓ અહીંયા ભેગી કરી દેવામાં આવી છે. અને એમ કીધું છે કે એન્ટરપ્રિન્યોરશિપ ડેવલપમેન્ટ પ્રોગ્રામ ઇઝ બેઝિકલી અ ફેઝ વાઇઝ પ્રોગ્રામ. સર્ટેન ઇમ્પોર્ટન્ટ સ્ટેજીસ આર ધેર દેટ યુ હેવ ટુ ફોલો ટુ ડેવલપ ધી એન્ટરપ્રિન્યોરશિપ. અહીંયા શું કહે છે કે અમુક ચોક્કસ પગથિયાઓ આપેલા છે, અમુક ચોક્કસ પ્રક્રિયા અને અમુક ચોક્કસ પ્રોગ્રામ આપેલા છે, જે તમારે ફોલો કરવાના છે જો તમારે તમારા સમાજમાં ધંધાર્થી વર્ગ ઊભો કરવો છે. તો આને પાંચ સ્ટેપની પ્રોસેસ, ઇન્ટિગ્રેટેડ મોડલની અંદર પાંચ સ્ટેપની પ્રોસેસ આપી દીધી છે. અને કીધું છે ખાલી ઇકોનોમિક ફેક્ટર, આર્થિક પરિસ્થિતિ, સામાજિક પરિસ્થિતિ, પોલિટિકલ કન્ડિશન્સ, બધી જ વસ્તુઓ છે, એ બધી જ વસ્તુઓ અફેક્ટ કરે છે. ઓલ ધ ફેક્ટર્સ આર બેઝિકલી ઇન્ફ્લુઅન્સ ધ બિહેવિયર ઓફ એન્ટરપ્રિન્યોર. બધા જ ફેક્ટર છે, આ બધા જ પરિબળો છે, એ ક્યાંક ધંધાર્થી વર્ગના વર્તણૂકને અસર કરતા છે. સો અહીંયા પાંચ સ્ટેજની પ્રોસેસ આપી દીધી છે સ્ટિમ્યુલેશન, આઇડેન્ટિફિકેશન ઓફ એન્ટરપ્રિન્યોર, ડેવલપમેન્ટ, પ્રમોશન એન્ડ ધ ફોલોઅપ. હવે ફર્સ્ટ સ્ટેજ છે સ્ટિમ્યુલેશન. એની અંદર શું કહે છે, સ્ટિમ્યુલેટ કરવું એટલે ઉત્સાહિત કરવું, પ્રોત્સાહિત કરવું. ઇન્સ્પાયરેશન્સ, દેટ મીન્સ ઇન્સ્પિરેશન્સ રિગાર્ડિંગ ધ એસ્ટાબ્લિશમેન્ટ ઓફ ઇન્ડસ્ટ્રી.
અહીંયા બધા ધંધાર્થીઓને ઇન્સ્પિરેશન્સ એટલે પ્રોત્સાહન પ્રોત્સાહિત કરવામાં આવે છે ટુ પ્રમોટ ધેર ઓન એન્ટરપ્રાઇઝ. ખુદનું તમારો ધંધો ચાલુ કરો. અનાઉન્સમેન્ટ ઓફ ધ પોલિસીઝ રિલેટેડ ટુ બિઝનેસ એન્ડ ધ ઇન્ડસ્ટ્રીયલ પ્રોગ્રામ. અહીં આ સ્ટેજની અંદર ગવર્મેન્ટ બધી પોલિસી અને પ્રોસિજર્સનું અનાઉન્સમેન્ટ કરે છે કે જો તમારે ધંધો શરૂ કરવો છે તો આટલા આટલા સપોર્ટ તમને ગવર્મેન્ટ તરફથી મળી રહે છે. આવી આવી ઇન્ડસ્ટ્રીયલ પોલિસી જે ગવર્મેન્ટે બિઝનેસની ફેવરમાં બનાવેલી છે. સો અહીંયા આ સ્ટેજ ફર્સ્ટ સ્ટેજ શું છે? મોટિવેટ ધ પર્સન્સ ટુ બી એ એન્ટરપ્રિન્યોર. અંદરનો ઉત્સાહ અનાઉન્સમેન્ટ પ્રોપગંડા કરવામાં આવે છે. પ્રોપગંડા ઇટ મીન્સ અનાઉન્સમેન્ટ કરવામાં આવે છે, અહીં જાહેરાત કરવામાં આવે છે કે જો તમને ધંધો શરૂ કરવો છે તો આટલા બધા સપોર્ટ તમારી પાસે છે તમારા બિઝનેસ ડેવલપમેન્ટ માટે. સો અહીંયા પહેલા સ્ટેજની અંદર તો શું કરવાનું છે? એના અંદરનો એક ઉત્સાહ જગાડવાનો છે, એના અંદરની એક ડિઝાયર ઈચ્છા જગાડવાની છે કે આઈ વોન્ટેડ ટુ અન્ડરટેક ધ બિઝનેસ. સેકન્ડ ફેઝ છે આઇડેન્ટિફિકેશન ઓફ એન્ટરપ્રિન્યોર. હવે લોકો ઊભા તો થઈ ગયા, ઘણા લોકો જાઈ ગયા કે આઈ વોન્ટેડ ટુ બી અ એન્ટરપ્રિન્યોર, આઈ વોન્ટેડ ટુ બી અ એન્ટરપ્રિન્યોર. ગવર્મેન્ટ, મોદી ગવર્મેન્ટે 2016 સ્ટાર્ટઅપ ઇન્ડિયા પ્રોગ્રામ ડિક્લેર કર્યો હતો, ઘણા બધા લોકોએ અપ્લાય કર્યું હતું. એમાં કેટલા બધા લોકો જઈ ગયા હતા, કેટલા લોકોએ પોતાના બિઝનેસ પ્લાન એની અંદર મૂકેલા હતા. પણ એવરીવન કેન નોટ બી અ એન્ટરપ્રિન્યોર. આપણે પહેલાં પણ જોઈ ગયા હતા, બધા લોકો ધંધાર્થીઓ નથી બની શકતા. દેર આર અ સર્ટેન ક્વોલિટીઝ દેટ ધ પર્સન્સ રિક્વાયર ટુ ઇન્કલકેટ, દેટ ધ પર્સન મસ્ટ હેવ ટુ બી અ એન્ટરપ્રિન્યોર. અમુક એવી ક્વોલિટીઓ જે ઇનબોર્ન હોય છે અને થોડીક ક્વોલિટીઓ ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ તેને ડેવલપ કરવાની હોય છે. એવી એવી ક્વોલિટી એનામાં હશે તો જ એ ધંધાર્થી બની શકશે, અધરવાઇઝ ઇટ ઇઝ નોટ પોસિબલ. તો આઇડેન્ટિફિકેશન ઓફ એન્ટરપ્રિન્યોર, આઇડેન્ટિફાય કરવું એટલે ઓળખ. તમારે શું ઓળખવાનું છે? ટુ નો એન્ડ આઇડેન્ટિફાય અપ ટુ વોટ એક્સટેન્ટ ધે પઝેસ ધ એલિજિબિલિટી એન્ડ કેપેસિટી. મેં બિઝનેસ પ્લાન તો મૂકી દીધો, પણ આ બિઝનેસ પ્લાન કેટલી હદે સક્સેસ છે એ મારે જોવાનો છે. કારણ કે ધંધો શરૂ કરવો એના કરતાં ધંધો શટડાઉન કરવો એની કોસ્ટ બહુ મોટી છે, બહુ મોટી છે એ કોસ્ટ. તો અહીંયા ધંધો શરૂ કરવા કરતાં ધંધો શટડાઉન કરવાની કોસ્ટ ખૂબ જ મોટા પ્રમાણમાં આવે છે. એટલા માટે અહીંયા બધાને ઓપોર્ચ્યુનિટી નથી આપતી. મારે હું એમ કહું મને આજે બિઝનેસ કરવો છે, હા તો તમે તમારે કરો ના. નીડ ટુ નો ધ એલિજિબિલિટી એન્ડ કેપેબિલિટી, મારામાં ખરેખર આવડત છે, એલિજિબિલિટી સક્ષમતા છે કે કેન આઈ અન્ડરટેક ધ બિઝનેસ એન્ડ રન ઇટ સક્સેસફુલી. હું ખરેખર ધંધો શરૂ કરી અને સક્સેસફુલી ચલાવી શકું એવી મારી આવડત છે એ જાણવામાં આવે છે. ક્લિયર? સો આઇડેન્ટિફિકેશન ઓફ એન્ટરપ્રિન્યોર, ટુ નો એન્ડ આઇડેન્ટિફાય એલિજિબિલિટી એન્ડ કેપેસિટી. નેક્સ્ટ છે ડેવલપમેન્ટ. હવે મને ખબર પડી ગઈ કે 10 જણાએ કીધું કે મારે ધંધાથી બનવું છે, પણ એમાંથી એકચ્યુઅલી ખરેખર 2 જણા એવા છે કે જે ધંધો કરી બતાવે એવા છે, ડેવલપમેન્ટ. સો અહીં આ સ્ટેજની અંદર શું છે તે કહે કે ભાઈ પ્રોગ્રામ રિલેટેડ ટુ ધ ટ્રેનિંગ એન્ડ ધ ડેવલપમેન્ટ આર અરેન્જ ફોર ધ પ્રોફેશનલ ગાઈડન્સ. સો એની અંદર એ લોકોને ટ્રેનિંગ આપશે, એની અંદર એ લોકોને મેનેજમેન્ટ શીખવાડવામાં આવશે, ટેકનિકલ આસ્પેક્ટ શીખવાડવામાં આવશે, બધી વસ્તુઓ એને શીખવાડવામાં આવશે. એના માટે એક સ્પેસિફિક ટ્રેનિંગ પ્રોગ્રામ ડેવલપ કરવામાં આવશે કે જેમાં એને ગાઈડન્સ, પ્રોફેશનલ ગાઈડન્સ આપવામાં આવશે કે હાવ યુ કેન સ્ટાર્ટ યોર બિઝનેસ એન્ડ હાવ યુ કેન એક્સપાન્ડ એન્ડ ડેવલપ યોર બિઝનેસ. પછી પ્રમોશન્સ, એકવાર ધંધો શરૂ થઈ ગયો પછી ઈની લેવલ ઉપર થોડો ધંધો ચલાવશો, ધંધાને ધીમે ધીમે વિસ્તારવો પડશે, એક્સપાન્ડ કરવો પડશે, મોટો કરવો પડશે. તો એના માટે ગવર્મેન્ટ વિલ ફોર્મ અ વેરિયસ આસિસ્ટિંગ ઓર્ગેનાઇઝેશન્સ ધેટ બેઝિકલી હેલ્પ ધ એન્ટરપ્રિન્યોર ફોર ધ ડેવલપમેન્ટ ઓફ બિઝનેસ. ધંધાના વિકાસ માટે ગવર્મેન્ટ અલગ અલગ સંસ્થાઓ સ્થાપે છે. હવે એ સંસ્થાઓ આગળ મદદ કરશે ધંધાના વિકાસ માટે. એન્ડ ફોલોઅપ એટલે ફીડબેક લેવું. એ ફોલોઅપની અંદર શું જોશે કે ગવર્મેન્ટે આ પ્રોગ્રામ બનાવ્યો, ગવર્મેન્ટે આ પોલિસી બનાવી, એનાથી ખરેખર એન્ટરપ્રિન્યોરશિપ ડેવલપમેન્ટ છે, ખરેખર ધંધાકીય વર્ગ, ધંધાર્થી વર્ગની અંદર વિકાસ થયો છે,
આ પ્રોગ્રામ કેટલો સક્સેસફુલ ગયો છે, આ પોલિસી કેટલી સક્સેસફુલ ગઈ છે એનું પાછું ફોલોઅપ લેવામાં આવે એમ. પાછા જો એ પ્રોગ્રામમાં કોઈ લૂફોલ્સ, કોઈ લિમિટેશન્સ છે, કોઈ મર્યાદાઓ છે, તો એ મર્યાદાઓ દૂર કરી ફરી ધંધાર્થીઓને ઊભા કરવા માટે ફરી નવો પ્રોગ્રામ બનાવવામાં આવે છે, ફરી એમાંથી એને પ્રોત્સાહિત કરવામાં આવે છે, ફરી એમાંથી જે ધંધાર્થીઓ બની શકે છે એ ધંધાર્થી વર્ગને સિલેક્ટ કરવામાં આવે છે, ફરી એને ટ્રેનિંગ આપવામાં આવે છે, વળી બિઝનેસ ડેવલપ કરવામાં આવે છે. એટલે દરેક વખતે આવા પ્રોગ્રામ લોન્ચ કરવામાં આવે છે અને એમાં અમુક પર્સન્ટેજ ધંધાર્થીઓને ઊભા કરવામાં આવે છે. એવી રીતના ધંધાર્થીઓનો વિકાસ કરવામાં આવે છે, ઇન્ડસ્ટ્રીઅલાઇઝેશન ધંધાનો વિકાસ કરવામાં આવે છે. સો હિયર બાય વી હેવ કમ્પ્લીટેડ વિથ ધ ચેપ્ટર નંબર 5, યુનિટ નંબર 3. આજે આપણે ચેપ્ટર નંબર 5 અને યુનિટ નંબર 3 અહીંયા કમ્પ્લીટ કરીએ છીએ. ચેપ્ટર નંબર 5ની અંદર આપણે મેજર 3 ટોપિક ભણ્યા છે, ઇકોનોમિક થિયરી, સાયકોલોજીકલ થિયરી અને ઇન્ટિગ્રેટેડ મોડલ ઓફ એન્ટરપ્રિન્યોર્સ. આ 3 જ ટોપિક મેજર આપણે ભણ્યા છીએ. આ ચેપ્ટર થોડુંક ટેકનિકલ છે અને ટફ છે, ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ ઇટ વેરી કેરફુલી. નો સમજાય તો બુકમાંથી રીડ કરજો. બાકી બધા ચેપ્ટરમાં આઈ એમ ડેમ શ્યોર કે તમે વિડીયો જોશો અને બુક માં રિફર થોડું ઘણું કરશો તો યુ ગેટ ધ થિંગ્સ વેરી ઇઝીલી. બાકી બધા ચેપ્ટર્સ એટલા ટેકનિકલ નથી જેટલું આ ચેપ્ટર ટેકનિકલ છે એટલું. ક્લિયર? સો ચેપ્ટર નંબર 5 જ્યારે પણ રિફર કરો છો તો વિડીયો જુઓ, બુક આખી વાંચો, ફરી એમાંથી તમને ન સમજાય તો ફરી પાછો એ વસ્તુનો વિડીયો જોજો વાંચીને, કારણ કે ચેપ્ટર નંબર 5 ઇઝ ક્વાઇટ ટેકનિકલ. બધે 6 ચેપ્ટર તમારે ઓલ ટુગેધર FEPની અંદર સ્ટડી કરવાના છે. એન્ટરપ્રિન્યોરશિપની અંદર તમારે 6 ચેપ્ટર સ્ટડી કરવાના છે. 6 ચેપ્ટરમાંથી 5th નંબરનું જે અત્યારે આપણે ચેપ્ટર કમ્પ્લીટ કર્યું એ વધારે ટેકનિકલ છે. નો સમજાય તો આ ચેપ્ટર તમે છેલ્લે વાંચવામાં રાખજો. આ તમે ચેપ્ટર્સ ધારશો તો ઓપ્શનમાં પણ નીકળી જશે તમારે ચેપ્ટર. ક્લિયર? એટલે આ ચેપ્ટરની પ્રાયોરિટી રીડિંગ કરવા ટાઈમે છેલ્લી રાખજો, કારણ કે ધીસ ચેપ્ટર ઇઝ ક્વાઇટ અ ટેકનિકલ વન. ક્લિયર? સો હિયર બાય વી આર કમ્પ્લીટિંગ વિથ ધ યુનિટ નંબર 3. લાસ્ટ યુનિટ અને લાસ્ટ ચેપ્ટર આપણું એન્ટરપ્રિન્યોરશિપનું બાકી છે. એ હવે જ્યારે મારો નેક્સ્ટ લેક્ચર આવશે ત્યારે આપણે લાસ્ટ ચેપ્ટર અને યુનિટ નંબર 4 આપણે ત્યારે સ્ટાર્ટ કરશું. થેન્ક યુ સો મચ.